તો આપણે જે કલીલ કણ જે છે કલીલ કણ એના બે ગુણધર્મ તો શીખ્યા હવે એના કરતા બીજા બે ગુણધર્મ પાછા શીખ્યા આજે આજે આપણે છોકરાઓ વાત કરવાની છે બ્રાઉનિયન ગતિ અને વિદ્યુત કણ સંશ્લેષણ ઇલેક્ટ્રોફોરેસિસ જેને આપણે કહેવાનું છે તો બ્રાઉનિયન ગતિ જે છે એની જો આપણે વાત કરીએ છોકરાઓ તો આપણે શરૂઆતમાં જ એવું સમજાવ્યું કે તમારી પાસે માની લો કે આ કલીલ દ્રાવણ છે તો કલીલ દ્રાવણ હકીકતમાં બે પ્રકારના ઘટકો ધરાવે છે કેટલા પ્રકારના બે એક આવી જશે વિક્ષેપિત કલા અને બીજું શું આવી જશે વિક્ષેપણ માધ્યમ આપણી પાસે બે વસ્તુ આવે બેન કઈ બે વસ્તુ આવે તો કે એક આવશે વિક્ષેપિત કલા બીજું આવશે વિક્ષેપણ માધ્યમ હવે વિક્ષેપિત કલા જો ધન વીજભાર ધરાવતું હોય તો આ કેવું ધરાવશે ઋણ વીજભાર તો આ કેવું ધરાવશે ઋણ વીજભાર એટલે આ વિભંગ આપણો કોણ થઈ ગયો તો કે વિક્ષેપિત કલા અને આ વિભંગ આપણો શું થઈ ગયો વિક્ષેપણ માધ્યમ આ બંને એકબીજા કરતા કેવો વીજભાર ધરાવતા હોવા જોઈએ વિરુદ્ધ તો જ દ્રાવણ કેવું રહે તો દ્રાવણ તટસ્થ રહેવાનું ને તો હવે આપણે જે છે શું સમજાવશું કે બ્રાઉનિયન ગતિ એટલે શું તો કે ભાઈ રોબર્ટ બ્રાઉન નામના વૈજ્ઞાનિક જે વનસ્પતિ શાસ્ત્રી હતા કેવા હતા વનસ્પતિ શાસ્ત્રી એમને શું કર્યું તો કે એ જ્યારે પ્રયોગશાળામાં કામ કરતા હતા ને ત્યારે પેટ્રી ડીશ આવે શું આવે પેટ્રી ડીશ કાચની એક નાનકડી રકાબી આવે શું આવે કાચની રકાબી આવે એ કાચની જે રકાબી જેવું હોય કે નહીં એમાં પાણી હતું અને એ વનસ્પતિ શાસ્ત્ર હતા એટલે ફૂલ વિભૂમિ પ્રયોગ કરતા હતા એમાં પરાગરજ ઉડીને એમાં પડી એટલે પરાગરજ તો કેવી હોય હલકી હલકી હોય એટલે એનું કરતી હતી સતત અને સતત કરતી હતી શું કરતી હતી સતત અને સતત કરતી હતી એટલે એને ખબર પડી કે જો આ કલીલ કણો જે ધૂંધળું દ્રાવણ બનાવે છે ને એ શું કામ બનાવે છે કેમ કે કલીલ કણો પણ શું કરે છે સતત અને સતત તરતા રહે છે શું કહે છે સતત અને સતત તરતા હવે આ સતત તરતા રહેવા પાછળનું કારણ શું છે સતત તરતા રહેવા પાછળનું કારણ શું છે તો કે એમના ઘટકો વચ્ચે શું થાય છે અપાકર્ષણ થાય કેવું થાય અપાકર્ષણ માની લો કે આ બધી જગ્યાએ જે છે એ કોણ આવેલું છે મૂળ તો વિક્ષેપિત કલા જ હોય તો વિક્ષેપિત કલા હોય એમાં આનો વીજભાર કેવો છે ધન તો આનો પણ વીજભાર કેવો હોય ધન જેવું આની પાસે જશે તરત શું થશે અપાકર્ષણ થશે ત્યાંથી ધક્કો મારશે કે અહીંયા આવશે બરોબર છે અહીંયા આવ્યું એટલે અહીંયા પાછું શું થયું અપાકર્ષણ એટલે ત્યાંથી ધક્કો મારશે ચલમ ચલાણું ભલા ઘરે ભાણો બરોબર છે એમ કરતા કરતા શું થશે બધી પર ફરતા રહેશે આમ ત્યાં આમ ત્યાં આમ ત્યાં તો આ જે સતત અને સતત અસ્તવ્યસ્ત ગતિ જે કરે છે કે ને એને બોલવામાં આવે છે બ્રાઉનિયન ગતિ એટલે કલીલ કણો સતત અને સતત શું થાય તરતા રહે કલીલ કણો સતત અને સતત શું રહે તરતા રહે એટલે એનું દ્રાવણ કેવું બને ધૂંધળું બને કેવું બને ધૂંધળું એક જગ્યાએ ઊભું રહે સતત અને સતત શું થાય તરતા રહે બરાબર છે પેલા જૂના પિક્ચર આવતા ને એમાં આવું બરાબર છે જ્યારે પિક્ચરનો એન આવતો હોય કે નહીં બરાબર છે ત્યારે બધા જે હીરો અને પાવડો ચિતાવણ કીધા હોય ભેગા થઈ જાય આમ ગ્રાન ગુંડાળો કરી ઉભા રહી જાય પછી વિલન પિક્ચર હોય શું હોય કેવું એટલે બધાનો નિયમ હોય શું હોય તો કે પેલા એક હીરો પકડશે આમ પછી કંઈક બોલવા બોલી પછી ડીકો મારે એટલે ફરતો ફરતો બીજા ભાઈ થાય પાછો બીજો પકડે એ બોલે તે મારે ભેગું આવો ગયેલું તો એ તો એની ડીકો મારશે ફરતો ફરતો બીજા ભાઈ થાય પછી પછી પાછા આપણા માજી હોય ને એ માજી કંઈક બોલે પછી નાખા મારે તો એમ કરતા કરતા પેલો જે વિલન હોય ને એ બિચારો શું થાય બધી કોઈ ફરતો ફરતો રહે એ જે સતત અને સતત ફરતા ફરતા રહેતા હોય ને એવી ગતિનું નામ શું છે બ્રાઉનિયન ગતિ એને શું કહેવાય બ્રાઉનિયન ગતિ આવું શું કામ થાય છે બ્રાઉનિયન ગતિ શું કામ થાય છે આપણે લખવું પડશે ને કે દરેક વિક્ષેપિત કલાના ઘટકો એક જ સમાન વીજભાર ધરાવે છે શું ધરાવે છે વીજભાર ધરાવે છે માટે તેમની વચ્ચે શું થવાનું છે સતત અપાકર્ષણ રહે છે હવે જો સતત અપાકર્ષણ રહે એના કારણે સતત શું રહે તરતા રહે અને કલીલ કણો એટલે શું કહેવાય સતત તરતા પણ જો એ તરવાનું ભૂલી જાય તો જો એ તરવાનું ભૂલી જાય તો શું થાય ડૂબી જાય તો ડૂબી જાય શું કહેવાય અવક્ષેપ કહેવાય
પછી ના કલીલ કહેવાય નહીં બરાબર પછી એ કલીલ કહેવાની માન્યતા એની કેવી થઈ જાય રદ થઈ જાય એટલે કલીલ કહેવાની માન્યતા કેવી થઈ જાય રદ થઈ જાય એનો હક કેવો થઈ જાય વિવાન ગુમાવી બરાબર છે તો હવે આ કોના જેવું ખબર છે આ કોના જેવું છે તો કે એક છોકરાએ હતો કે નહીં પણ આપે માપી રસ એ બાપાએ કીધું પરીક્ષામાં નપાસ થાકે નહીં વાત પછી મને બાપો નો કહેતો થોડા દિવસ પછી કે રિઝલ્ટ આવ્યું બાપાએ કીધું રાય શું રિઝલ્ટ આવ્યું તો કે હવે તે હક ગુમાવી દીધો છે ચુનીલાલ બ્રાઉનિયન ગતિ ના કારણે કલીલ કણ હો ગુરુત્વાકર્ષણ હ બળનો વિરોધ કરે છે જો જોઈ કોઈ પણ ઘટક કોણ કોઈ ગુરુત્વાકર્ષણના નિયમનો ઉલ્લંઘન કરી શકે નહીં બરોબર છે તમે બહુ કૂદકા મારો ક્યાં સુધી મારી તો પડે ગયું પછી વધારે પડવાના હોય ને બરોબર છે આપણે ગળો હવામાં ઘા કરી તો ગળો કેટલો જશે એટલે આપણે તાકાત કરી હોય એટલો જેટલો અવાજ આવ્યો હોય એટલો જાય બરોબર છે કલીલ કણ છે ને સતત અને સતત શું થશે અપાકર્ષણ થાય એટલે કલીલ એક જ એવું દ્રાવણ છે આ દુનિયાની અંદર કે જે ગુરુત્વાકર્ષણ બળનો પણ શું કરી શકે છે વિરોધ કરી શકે છે જેની કલીલ કણે ગુરુત્વાકર્ષણ બળનો વિરોધ કરવાનો બંધ કરી દીધો પછી આપણે તેની કલીલ કહેશો નહીં બરોબર છે પછી આપણે એને કલીલ કહેવાનું નથી ચાલો આના પરથી બીજું તારણ શું નીકળશે આ તો ખાસ અલગ એવું છે બીજું તારણ શું નીકળશે અરે ભગવાન ત્રી ગોળ પર જતા હતા બીજું કારણ જે છે એ શું નીકળશે જો કે ભાઈ કલીલ દ્રાવણની અંદર કલીલ દ્રાવણમાં વિક્ષેપિત કલા અસ્થિર રહે છે માટે કલીલ દ્રાવણ સ્થિર રહે છે જોજો એટલે તમારા વાક્ય મૂળ એક જાણો એટલે એકવાર વાંચો ખાલી પછી હું જાઉં છું શું લખ્યું છે કલીલ દ્રાવણમાં આપણો બધા શું લખો કલીલ દ્રાવણમાં વિક્ષેપી કલા અસ્થિર રહે માટે કલીલ દ્રાવણ કેવું રહે સ્થિર રહે બરાબર છે હું સાનો મૂનો ખુરશી લઈ બેન જાઉં અને બેઠા બેઠા હું બોઇલ બોઇલ કરું તો હું કેવો થઈ ગયો સ્થિર થઈ ગયો તો તમે બધા અસ્થિર થઈ જાઓ બરાબર છે પણ જેને જે પ્રવૃત્તિ કરતા હોય બરાબર છે અમુક તો ચોકા હોવાતા આવેગા બરાબર છે એમ કરી ક્યાંય પડી ગયા હોય પણ એનો મતલબ શું કરવાનો મારે સતત અને સતત શું કરવું પડે અસ્થિર રહેવું પડે બરાબર છે મારે બધાને ઘડી કરતો રહેવું પડે કયો ભાઈ અહીંયા ધ્યાન રાખી પડે એટલે બધાનું ધ્યાન અહીંયા આવે તો આપણું દ્રાવણ કેવું બની જાય સ્થિર તો સ્થિર દ્રાવણ બનાવવું હોય તમને બધાને સાચી ખબર પડવી જોઈએ સમજાવવું હોય એના માટે મારે શું કરવું પડે આમથી આટા વાટા મારતા રહેવું પડે બરોબર છે બધાને બોલાવ કરવું પડે કે અહીંયા જો આ ભાઈ હું ભણાવું છું તો એનો મતલબ હું જેટલો અસ્થિર રહીશ ને અહીંયા એટલું તમારું દ્રાવણ કેવું બનશે માજો કે હું સામે બેસીશ તો પછી કોઈને કાંઈ ખબર પડવાની છે નહીં બરોબર છે જેને જે પ્રવૃત્તિ કરવા પડે તો એનો મતલબ એવો થયો કે વિક્ષેપિત કલા છે ને એ સતત અને સતત તરતા રહેશે કે નહીં તો જેને કલીલ કહેવાય જો આ અસ્થિર રહીને સ્થિર થઈ જાય વિક્ષેપિત કલા પોતે સ્થિર થઈ જાય તો પછી તરવાનું કેવું થઈ જાય બંધ અને તરવાનું બંધ થઈ જાય તો દ્રાવણ કેવું થઈ જાય એટલે દેશી જાય પછી એને ધૂંધળું દ્રાવણ કહેવાય નહીં તો બ્રાઉનિયન ગતિના કારણે જ કલીલ કણો પોતાની મૂળભૂત અવસ્થા જાળવી રાખી શકે છે
બે વસ્તુની આપણે ખબર પડશે. પહેલું કે દ્રાવણ્ય ગતિના કારણે ગુરુત્વાકર્ષણ બળનો શું કરશે વિરોધ છે, અને બીજો શું આવી જશે વિભવન, તો કે બીજો આવી જશે કલિલ દ્રાવણમાં વિક્ષેપિત કલા અસ્થિર રહે. અને કલિલ દ્રાવણ કેટલું રહે તો વસ્તુ સમજાઈ ગઈ કામ છે ને, કઈ વાત નહીં. બીજા બોલો. ઓકે, હવે આપણે વાત કરવાની છે વિદ્યુત કણ સંચેષણ અથવા ઇલેક્ટ્રોફોરેસિસ અથવા વિદ્યુત કણ સંચાલન. અને વૈદ્યુત કણ લખેલું હોય તો આપણે સમજવાનું સાચું લખ્યું છે વૈદ્યુત કણ સંચાલન. આ બધે બધા શબ્દો કેવા થયા, એક જ શબ્દ. પણ આપણો અગત્યનો ગુણધર્મ છે આ કલિલ પરનો વીજભાર નક્કી કરશે. શું કરશે? કલિલ પરનો વીજભાર નક્કી કરે છે. અહીં આપણે કીધું ને, જેટલી પણ વિક્ષેપિત કલા હશે, જેટલી પણ વિક્ષેપિત કલા હશે, એ બધે બધાનો વિજભાર કેવો હશે? એક જ સરખો. મતલબ હશે કોઈ પણ કલિલ કણ છે એ ચોક્કસ પ્રકારનો શું વિભવ ધરાવે છે? વિજભાર ધરાવે છે. તો આપણી પાસે આવા વિજભાર ધરાવતા કલિલ કણો છે, એટલે પેલા હું લખું છું ધન વિજભારિત કલિલ. પેલા શું લખાવું છું? ધન વિજભારિત કલિલ. તો કયા કયા ઘટકો છે જે ધન વિજભારિત છે બોલો જોઈ. ઓકે, તમને ક્યાંથી ખબર? હું લખાવું પછી બોલવાનું. FeOH વાઇઝ સિલ્કોનિયમ હાઇડ્રોક્સાઇડ અને એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ. આ જે હાઇડ્રોક્સાઇડ છે ને, અહાઇડ્રોક્સાઇડ છે, બધા કેવા છે? ધન વિજભારિત. તો આખી આખો FeOH વાઇઝ છે ને વિભર, એનો વિજભાર કેવો છે? ધન છે. આપણે આયન નો વિજભાર નથી બોલતા, પદ્ધતિમાં જોયું બીજી બાજુ નો છેડો હોય એમાં આવી રીતે આમ એક છેડા ને બેટરી ના ધન છેડા ભેગું જોડી દેવા, એટલે એને શું કહેવાય? પોઝિટિવ. બીજા ને શેની ભેગું જોડી દેવાનો? યુટ્યુબ છે, યુટ્યુબ માં બે બાજુ પ્લેટ પણ કરી નાખી, એકને ધન છેડો આપ્યો, એકને ઋણ છેડો. હવે હું પેપર આની અંદર જે છે શું કરો છો? આર્સેનિક સલ્ફાઇડ નું દ્રાવણ ઉમેરો છો. કોનું દ્રાવણ ઉમેરો છો? આર્સેનિક સલ્ફાઇડ નું દ્રાવણ ઉમેરો છો. પેપર કોનું દ્રાવણ ઉમેરો છો? આર્સેનિક સલ્ફાઇડ નું દ્રાવણ ઉમેરો છો. હવે આર્સેનિક સલ્ફાઇડ પોતે કેવો છે? તો કે પોતે ઋણ વિજભારિત છે. એટલે હવે અહીંયા શું કરવાનું? આર્સેનિક સલ્ફાઇડ નું દ્રાવણ આ YouTube માં ભરી દેવાનું. જો હવે વાત કરું છું ને, શું કરું છું? આર્સેનિક સલ્ફાઇડ જે છે નું દ્રાવણ YouTube માં બહાર નીકળી ગયો. ચાલો અને કહો, હવે આર્સેનિક સલ્ફાઇડ ના દ્રાવણ ને YouTube માં ભરી નાખવાનું, પછી સ્વિચ ચાલુ કરી દેવાની, એટલે બેટરી ચાલુ થઈ ગઈ, પછી આપણે ચા પાણી પીવાના, માવો બાવો થોડો નાખવાનો, માવો ખાઈ લેવાનો, ખાઈને આવી પાછું જોવાનું. એટલે લે આવું થઈ ગયું.
તો જો તમે થોડીવાર પછી આવશો અને જોશો કે નહીં તો તમને જોવા મળશે કે તમે ઓલા દ્રાવણમાં કણ નેખાતા ને કણ ઈ બધે બધા ભેગા થઈ એનોટી પાય હોયા ગયા કોની પાય હોયા ગયા એનોટી પાય હોયા ગયા દ્રાવણ છે તો અહીંયાનો જે કણ હોય ને અહીંયાનો કણ આ બંનેનો વિજભાર કેવો હોય સમાન આ વિસ્તારમાં એને શું લાગશે અપાકર્ષણ લાગશે શું લાગશે અપાકર્ષણ આર્સેનિક સલ્ફાઇડ નું દ્રાવણ આટલો વિસ્તાર જે છે એમાં શું લાગશે અપાકર્ષણ લાગે લાગે કે ન લાગે પછી આ વાકા બોર્ડર શું આવે વાકા બોર્ડર વાકા બોર્ડર હોય કે તાર હોય શું બન્યું હોય જોયા છે પછી સલમાન ખાન કે કહેતો ખબર છે તાર હોય ને બીજા નીચે હોય ભોયરામાં થઈ પછી કોઈ કોઈ નીકળી જાય બરોબર કે નહીં તો એવી રીતે અહીંયા સુધી ભાઈ શું લાગવાનું છે અપાકર્ષણ જેવા તાર ઓડી ગયા કે નહીં એટલે આ ટેલે અહીંયા તો આકર્ષણ થઈ ગયું જેવા આગા બોર્ડર હોય ને અહીંયા પહોંચે અહીંયા શું થવા મળશે આ બાજુ એ ભાઈ તો આકર્ષણ થવા મળશે ને એટલે મળશે દોડતા દોડતા આમ બધા શું કરશે દોડતા દોડતા તમને જે ક્યાં જોવા મળશે એનોડ ઉપર એટલે થોડી વાર પછી બધા હળુડા હાથ કરતા હું આવી જશે અહીંયા એનોડ પાસે ક્યાં આવી જશે એનોડ પાસે તો અહીંયા આપણે લખી શકીએ ને કે આર્સેનિક સલ્ફાઇડ જે છે જે પોતે ઋણ વિજભાર ધરાવે છે માટે એ નોડ તરફ આકર્ષિત થાય છે માટે ક્યાં જાય છે એ નોડ તરફ આકર્ષિત થાય છે માની લો કે યુટ્યુબ છે ભાઈબંધ યુટ્યુબ એમાં હું એપીઓએસ ટ્વાઇસ જે છે એનું દ્રાવણ ભરો પછી ભરી પાછું આપણે બીજી વખત ચા પાણી પીવા આવી જાય બરોબર છે મોકો કે પાછા આવીએ તો શું થાય તો આપણને એપીઓએસ ફાઇલ્સ ગોતવા જવું હોય તો ક્યાં ગોતવાનું આ બધા આપણને કેથોડ તરફ આકર્ષિત થાય છે આ બધા ક્યાં થાય કેથોડ તરફ આકર્ષિત થાય હવે વળી ગઈ તો અત્યારે મેં તમને વિભંગ જે લખાયું એ થોડુંક જ લખાયું હવે તમારે આટલું લખાઈ જાય કે નહીં પછી 8-10 ડિગ્રી મૂકી દેવાની એટલે 8-10 પછી પેજ નંબર 142 બરોબર એના ઉપર કોષ્ટક આપેલું છે શું આપેલું છે કોષ્ટક એમાં તમને ધન અને ઋણ વિજભારના જે કરેલ છે કે નહીં ઘરે જઈને જોજો બરોબર એનું તમને આખે આખું લિસ્ટ આપ્યું છે એ આખે આખું લિસ્ટ તમારે લખી નાખવાનું આખું કરી નાખવાનું સમજી ગયા આ બધી વસ્તુ લખેલી છે આના સિવાયના સૂચક એ લેખા હશે શું લેખા હશે સૂચક ઓકે ચાલો થોડી વાર પછી ચાલુ કરીએ આજે એના પછીનો જે ગુણધર્મ છે ને જીટા પોટેન્શિયલ એની જો આપણે વાત કરીએ ને તો એને કહેશું આપણે કલિલ કણ પરનું અધિશોષણ શું કહેવાનું કલિલ કણ પરનું અધિશોષણ આપણે પેપ્ટીકરણમાં શીખાતા બરોબર છે મતલબ શીખાતા હું બોલું છું આપણે શીખાતા કે સમાન આયનનું અધિશોષણ થાય વ્યક્તિકરણમાં આપણે શું શીખાતા કે મારી પાસે એફીઓએસ ટ્વાઇસ નો અણુ હોય તો અમારે બે કણ લેવા પડે સોરી બે શક્યતાવાળા દ્રાવણ લેવા પડે કાં તો હું શું લઈ શકું એફીસીએલ 3 અને કાં તો હું શું લઈ શકું એને હોય કારણ કે જો મારો અવક્ષેપ હોય એફીઓએસ ટ્વાઇસ તો એમાં હું સમાન આયન તરીકે કાં તો શું લઈ શકું એફી કાં તો શું લઈ શકું હોય એવું જ વસ્તુ અહીંયા છે કે અહીંયા પણ છોકરા શું થશે તો કે સમાન આયનનું અધિશોષણ થશે શું થશે સમાન આયનનું અધિશોષણ થશે એટલે એના કારણે જે આપણે અધિશોષણ જે છે એ સમજવા માટે આર્જેન્ટોમેટ્રિક ટાઇટ્રેશન જોશું શું જોશું આર્જેન્ટોમેટ્રિક ટાઇટ્રેશન બરાબર આર્જેન્ટિયમ આર્જેન્ટિયમ એટલે શું થાય જો આપણે વાત કરીએ તો એ સમજાવવા માટે થઈને આપણે પ્રક્રિયા કરીએ શું કરીએ પ્રક્રિયા
કે ચાંદી હંમેશા આપણે AgNO3 માંથી મળશે સેમાંથી AgNO3 સિલ્વર નાઇટ્રેટ તમારે આની પ્રક્રિયા કોઈ પણ હેલોજન સાથે કરવાની કોની સાથે કોઈ પણ હેલોજન તમે કોઈ પણ હેલોજન સાથે આની પ્રક્રિયા કરાવો ને એટલે હંમેશા અવક્ષેપ વાળું દ્રાવણ બને કેવું અવક્ષેપ અહીંયા હું હેલોજન તરીકે કોને લઉં છું આયોડિન તમે ફ્લોરિન લ્યો ક્લોરિન લ્યો બ્રોમિન લ્યો કે આયોડિન લ્યો ચાલે બરોબર છે ઇસોલે ચાલે કોફિનોલ બરોબર છે તો એનો મતલબ એવો થયો કે અહીંયા જે છે એમાંથી શું બનશે AgI સોલિડ બનશે અને KNO3 બનશે શું બનશે AgI સોલિડ હવે બોલ હું બને AgI સોલિડ બને તો આ મને અવક્ષેપ મળ્યો આ મને શું મળ્યો અવક્ષેપ મળ્યો તો હવે મારે સમજવું છે ધન આયનનો અધિશોષણ અને બીજું આપણે જે છે શીખશું એને શું કહેવાનું છે ઋણ આયનનો અધિશોષણ એને શું કહેવાનું છે ઋણ આયનનો અધિશોષણ તો આપણી પાસે અવક્ષેપ તો કેવળ ફરજિયાત કોનો બનવાનો છે AgI નો આ અવક્ષેપ બની ગયો અહીંયા પણ ભેગોન ફરજિયાત અવક્ષેપ તો કોનો બનવાનો છે AgI નો આટલું સમજાવો દરેકને કે અવક્ષેપ તો ભેગોન કોનો છે AgI હવે આની ઉપર જ્યારે અધિશોષણ થશે ને અધિશોષણ એ કોનું થશે સમાન આયન કોનો સમાન આયન એટલે કાં તો Ag જોડાઈ શકે અને કાં તો શું જોડાઈ શકે આયોડિન કાં તો કોણ જોડાઈ શકે Ag અથવા તો કોણ જોડાઈ શકે આયોડિન તો એનો મતલબ એવો કે અહીંયા મે લખ્યું છે કોણ ધન તો આના ઉપર વિભવ જોડાવા કોણ આવશે Ag+ અહીંયા આપણે લખ્યું છે શું ઋણ આયન તો અહીંયા જોડાવા માટે કોણ આવશે આયોડિન આવશે આટલું સમજાઈ ગયું તો હવે આ કઈ રીતે બને છે ને એ મારે સમજાવવાનું છે તમને મે ખાલી એટલું સમજાવ્યું કે આ પ્રક્રિયા થશે એટલે AgI બનશે અને એના ઉપર સમાન આયન જોડાશે સમાન આયન અહીંયા કોણ છે ધન એટલે Ag+ તો જે આયન જોડાવા જાય છે ને જેનું અધિશોષણ થાય છે ને એનું પ્રમાણ વધારે હોવું જોઈએ એનું પ્રમાણ કેવું હોવું જોઈએ વધારે હોવું જોઈએ અને વધારે પ્રમાણ જે છે ને પ્લાઝમા હોય જેમાં હોય પ્લાઝમા બ્યુરેટમાં હોય નહીં એના માટે તમને બધું સમજાવવું પડશે કે બ્યુરેટ અને પ્લાઝમા ને કહેવાય તો તમે પ્રેક્ટિકલમાં જશો ને તમને આવી એક કાચની નળી આપશે બરોબર એને બ્યુરેટ કહેવાય શું કહેવાય બ્યુરેટ અને અહીંયા પિચકોક આવી જાય પિચકોકને દબાવો કે ને એટલે એમાંથી દ્રાવણ નીચે પડે બંધ કરી દો તો આખું બંધ થઈ નળ જેવું કામ કરે આને બ્યુરેટ કહેવાય આને શું કહેવાય બ્યુરેટ નીચે આપણે છોકરા શું લેવાનો છે ગ્લાસ ગ્લાસ તો આપણે સમજાવ્યો હતો ને અલ્ટ્રા ફિલ્ટ્રેશન વખતે સમજાવ્યો હતો આને ફ્લાસ્ક કહેવાય શું કહેવાય ફ્લાસ્ક હવે જે ફ્લાસ્ક છે છોકરાઓ એમાં પહેલેથી દ્રાવણ લેવા આવે કાં તો 10 ml કાં તો 25 ml બરોબર જેવી પીપેટ હોય ને એટલું દ્રાવણ આવે માની લો મારી પાસે 10 ml ની પીપેટ છે તો હું 1 ઘંટુ 10 એ 10 ml આમાં શું નાખી દઈશ તો કે દ્રાવણ બરોબર છે બે વસ્તુ થશે તો જે ઝાજુ હશે ને જે ઝાજુ એનું અધિશોષણ થશે શું થશે હરથી બોલું જોઈ જે ઝાજુ હશે ને એનું અધિશોષણ થશે અહીંયા અધિશોષણ કોનું થાય છે એ જ તો ઝાજુ કોણ હોય AgNO3 હોય કે KI હોય સમજો તો AgNO3 ને ક્યાં જોડવાનો ક્યાં લેવાનો ફ્લાસ્કમાં લેવાનો અને ઉપરમાં શું લેવાનો KI લેવાનો શું લેવાનો આટલું સમજાણું પહેલા સેમાં શું લેવાય અહીંયા ભેગું કોનું અધિશોષણ થાય છે આયોડિન તો ઝાજુ કોણ હોવું જોઈએ આયોડિન તો KI જે છે KI એને સેમાં લેવાનો ફ્લાસ્કમાં લેવાનો અને AgNO3 ને સેમાં લેવાનો બ્યુરેટમાં એટલે આટલો ખબર પડી ને કોને ક્યાં લેવાય હવે આટલો જે ભાગ જે છે ને આટલો ભાગ ઈ કોણ છે તો કે ફ્લાસ્ક છે આ જે ફ્લાસ્ક નો આ ભાગ ને લઈયો ને ઈ આ આ ભાગ ને શું કહેવાનો ફ્લાસ્ક ફ્લાસ્ક નું દ્રાવણ છે તો ફ્લાસ્ક ના દ્રાવણ માં કોણ છે મિત્રો જોવો જોઈએ Ag+ NO3- કેટલા છે અસંખ્ય સંખ્યાના હોવાના ને કેમ કે આપણી પાસે ખાલી એક મોલ હોય તો 6.02 ગુણ્યા 10 ની દેવી હોય આ તો 10 ml છે ઘણા બધા છે તો અહીંયા મારી પાસે કેટલા હશે તો કે અહીંયા મારી પાસે અસંખ્ય પ્રકારના જે છે કોણ આવી જશે Ag+ અને NO3- હશે સમજા કે ન સમજા આ ફ્લાસ્ક છે ભાઈ બન
ક્લાસમાં કોણ હોય Ag+ અને NO3- બરાબર કોણ હોય Ag+ અને NO3- અસંખ્ય સંખ્યાના છે એટલે સાચા વડા કોણ છે Ag અને NO3 હવે હું શું કરું છું આ પિચસ્કોપને દબાવું છું મે ભાઈ હવે શું કરું છું પિચસ્કોપને દબાવું છું ખાલી એક જ અણુ Ki નો નાખું છું કેટલો ખાલી એક જ અણુ કોનો આવે છે Ki એટલે આમાંથી જે છે એ કોણ આવ્યો એક જ અણુ કોનો આવ્યો Ki જેવો Ki અહીંયા આવ્યો એટલે Ki માં જે નજીકનો Ag નો 3 હોય ની પ્રક્રિયા કરશે ભાઈ બન કોણ પ્રક્રિયા કરશે નજીકનો એનો 3 આ Ag કોની ભેગું જોડાશે I સાથે એટલે Ag ને I જોડાય તો શું બને Ag નો ઓક્સિજન બને તો આખે આખું દ્રાવણ હતું એમાં આટલા બધા ઘટકો હતા એમાં એક જે છે એ શું બની ગયો Ag I નો ઓક્સિજન બની ગયો શું બની ગયો એમાં Ag I નો ઓક્સિજન એનો Ag I નો ઓક્સિજન સમજી ગયા અને કે એનો ત્રિકા છૂટો પડી ગયો હવે શું થશે હવે આની અંદર અભિશોષણ થશે કોનું અભિશોષણ થશે સમાન આયન સમાન આયન કોણ કાં તો Ag કાં તો આયોડિન એમાં અહીં અહીંયા જુઓ તમે કોણ દેખાય છે આમાં કોણ દેખાય છે Ag તો અભિશોષણ થવા માટે કોણ જશે Ag+ જશે કોણ જશે Ag+ તો આ Ag+ છે ને એ બધાયની સાથે અભિશોષણ પામે અભિશોષણ એટલે શું થાય એની ભેગું જોડાઈ જશે શું થશે જોડાઈ જશે અને જોડાઈ ગયા કે નહીં એટલે આમનું પ્રથમ ભયનું સ્થિર વર્તુળ આ જે ભયનું ભાઈ પણ આને બોલવામાં આવે છે પ્રથમ સ્થિર વર્તુળ સ્થિર એટલે કેવું જોડાઈ ગયા આ બધા એથી અણુ કેવા છે એના જોડાઈ ગયા છે અલગ જરમ કરવાના નથી હવે આ દ્રાવણની જો આપણે વાત કરીએ આમાં તો Ag નો ત્રી બધાય છે કોણ કોણ છે Ag અને NO3 બધાય છે તો હવે શું થશે આ Ag+ ને જોઈને દ્રાવણમાં બીજા જે NO3 છે ને એ આની નજીક આવશે એટલે NO3 આ જો આવ્યા જોડાણ નથી હો ખાલી આકર્ષિત થયા એની જોઈને પાછું કોણ હોય Ag+ તો હોય આને જોઈને પાછું કોણ આવે NO3- Ag+ તો હોવાના છે તો આ બધા શું કરે છે ખાલી જોવા આવે છે જોડાવા નથી આવતા હો તો આને જોઈને આ બધું છે બીજો ભાગ બન્યો ને આ જે બીજો ભાગ અહીંયાથી તમને જોવા મળે છે કે નહીં એને શું કહેવામાં આવે છે એને કહેવાય દ્વિતીય વહનીય વર્તુળ એને શું બોલાય દ્વિતીય વહનીય વર્તુળ કહેવાય એને શું કહેવાય દ્વિતીય વહનીય એટલે એનો ત્રિયાની ભેગું જોડાઈ નહીં જાય ખાલી આકર્ષિત થતા થતા નીકળતા જશે આકર્ષિત થતા થતા શું કરશે ખાલી નીકળશે હવે કોના જેવું છે સમજાવો કોના જેવું છે સમજાવો બરાબર રસ્તા ઉપર બે જણા વચ્ચે માથાકૂટ થઈ ગઈ રસ્તામાં શું થયું બે જણા વચ્ચે માથાકૂટ થઈ કોની કોની વચ્ચે એક એજીઆઈ વચ્ચે અને એજી વચ્ચે જે બી વચ્ચે માથાકૂટ થઈ તો ભલે જોડાશે ભલે વાંચશે કાકડા પડશે બીજાના પણ એને જોઈને આજુબાજુ શું થાય ટોળું પડે આજુબાજુ શું થાય ટોળું પડવાનું તો જે બે વચ્ચે માથાકૂટ થઈ ને એ તો અહીંયા ક્યાં રહેશે એટલે એને શું કહેવાય પ્રથમ સ્થિર વર્તુળ પણ જે ટોળું વેલું હોય કે એ બધા તો બરાબર છે આ બે બાજુ છે એટલે આપણે જે નીકળ્યા એટલે શું થયું હોય નળું છે કઈ નામ તા ભાઈ ઠીક અહીં તો આયલા છે એટલે આપણે આયવા ખરા આપણે ઘણી ઉભાઈ ગયા કોઈ શું શું થયું એલા એટલે આપણે એનો ફ્રી છે બરાબર એટલે આથી બાયલા થી કાલે એ કરીને આયલા છે પછી બીજો કોક એનો ફ્રી આવશે શું થયું એલા તો કે કઈ નામ તા ભાઈ ખબર પડે અચ્છા એમ કરી આયલા છે તો આ તો બીજા ક્યાં રહેવાના આ બંને કેવા રહેવાના ક્યાં ક્યાં રહેવાના પણ ઓળું જે વળ્યા ને એના માણસો બચાતા રહેશે બરોબર છે એ સમજ આવે ઘણી ઉભા આવે બાકી આયલા છે તો હવે આ બે ભાજેલા વચ્ચે કોણ છે પ્રથમ સ્થિર વર્તુળ અને જે હાઈલા જાય છે કે નહીં એને શું કહેવાય દ્વિતીય વહનીય વર્તુળ કહેવાય ઈ બંને વચ્ચે જે આકર્ષણ થવાનું છે એના કારણે પોટેન્શિયલનો તફાવત જે થવાનો છે એને કહેવાય સીટા પોટેન્શિયલ શું કહેવાય એને સીટા પોટેન્શિયલ અને આવું ક્યાં જોવા મળે છે આવું કેપેસિટરમાં જોવા મળે છે ક્યાં જોવા મળે છે કેપેસિટરમાં જોવા મળે આવા આયનો વચ્ચેનો જે પોટેન્શિયલ તફાવત હોય ને એને કહેવાય સીટા પોટેન્શિયલ આમે કોને આધારે સમજાયું તમને અનાયન આવું કેવા જોવા મળશે ઋણ આયન આવું તમને પાછું બીજી વખત સોમવારે ભણાવીશ
એટલે પાછી તમને ખબર પડે કે કઈ રીતે ઘટકોનું આકર્ષણ અને અપાકર્ષણ થતું હોય. સીધા પોટેન્શિયલ કઈ રીતનો હોય એ આપણે નેક્સ્ટ ટાઈમ સમજશું. ઓકે, અહીંયા સુધી રાખીએ.